સવાલ અહીંયા એ જ થઈ રહ્યો છે કે શું અમદાવાદીઓનું જે ચોમાસું છે તે શું ખાડામાં જશે? કારણ કે અમદાવાદના અલગ અલગ વિસ્તાર, પછી પૂર્વ વિસ્તાર હોય કે પશ્ચિમ વિસ્તાર હોય, ભૂવા પડવાના ખાડા થઈ જવાના, જે સમારકામ ન કરવાના ભ્રષ્ટાચારના ખાડા અત્યારથી જ જે છે જોવા મળી રહ્યા છે. ઠેર ઠેર હજી પણ ખાડા અને ભૂવાનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ક્યાંક રોડની કામગીરી ચાલી રહી છે. તો શું સવાલ એ થાય છે કે જે આવતા મહિને ચોમાસું બેસવાનું છે અને અમદાવાદમાં શું અમદાવાદીઓનું જે ચોમાસું છે તે ખાડામાં જશે? સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અત્યારે હિતેશ બારોટ અમારી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. હિતેશભાઈ નમસ્કાર, સ્વાગત છે આપનું. હિતેશભાઈ, ચોમાસા પહેલા બધા જ રોડ રસ્તા રિપેર કરવાના હોય, રીસર્ફેસ કરવાના હોય, અહીંયા તો ઊંધું થઈ રહ્યું છે. ક્યાંક રોડ બેસી ગયો છે તો ક્યાંક ભૂવા પડ્યા છે. અમદાવાદની અંદર ડ્રેનેજ સિસ્ટમ 35-40 વર્ષ જૂની હોય. ડ્રેનેજ સિસ્ટમની અંદર ગેસના પ્રોબ્લેમથી લાઈન બેસી જાય. ત્યારે ચોમાસામાં બેસે કે ઉનાળામાં બેસે કે રોડ બન્યા પછી બેસે, કોઈ પણ વસ્તુને કોઈ પણ વ્યક્તિ જાણી ના શકે. ગેસના કારણે પાઇપો, જૂની પાઇપો જે 35-40 વર્ષ જૂની હોય, તો લાઈનના ગેસના કારણે આ બેસી જવાનો બનાવ બનતો હોય છે. પણ જેનું સમારકામ કરવું પણ જરૂરી હોય કે જે ભૂવો પડે ત્યારે જ ખ્યાલ આવે. તો એને ભૂવો પડશે એવી માહિતી પહેલાથી ના હોય. જે ડિબિટેશન કરતા હોઈએ પણ એની અંદર જે કાદવ હોય, કીચડ હોય એ કાઢી લેતા હોય. કેમેરાથી લાઈન જોતા હોય પણ એની અંદર ભૂવો ક્યારે પડશે એ શક્યતા જાણી શકાય એવી હજુ ટેકનિકલી માહિતી આપણી પાસે હોતી નથી. પછી મોટા મોટા એન્જિનિયર્સ અધિકારીઓનું શું કામ? જો જાણી જ ન શકાતું હોય કે અહીંયા ગેસ લીકેજ થશે કે અહીંયા પાણી લીકેજ થશે, એ બધી વ્યવસ્થા કરવા માટે તો મોટા મોટા એન્જિનિયર્સ રોકવામાં આવે છે. બેન, આપણે બરાબર છે, તમે તમારી રીતે સાચા હશો, પણ જયારે પાઇપલાઇન નાખી હોય, પાઇપલાઇન 35-40 વર્ષ ગેસના પેલા અમદાવાદમાં આપણે જોયેલા છે કે 1 કિલોમીટરથી અડધા કિલોમીટરની વચ્ચે ગેસની પાઇપલાઇનો હતી ગેસ કાઢવાની. પણ રેસિડન્સ વિસ્તાર વધતો જતા ગેસ ઉપર નીકળવાની પાઇપો આજુબાજુના લોકો કાઢી નાખતા હોય, એટલે ગેસ નીકળે નહીં. અને ગેસ નીકળે નહીં એટલે પાઇપો બેસી જાય. સમય જતા પાઇપોનો વર્ષો જૂની પાઇપ બેસી જવાનો બનાવ બનતો હોય. આ બનાવ કેવી રીતે બનશે, ક્યારે બનશે, કોઈ પણ વ્યક્તિ ના કહી શકે. પાઇપ 35 વર્ષ, 40 વર્ષ, 20 વર્ષ જૂની હોય છે, માટે આવું બનતું હોય ને આપણે ના બને. જૂના રોડ નથી, તમે કહો છો કે વર્ષો પહેલા ગેસની પાઇપલાઇન નાખેલી છે, નવા રોડ પણ બેસી જાય છે. એમાં ભ્રષ્ટાચાર આચરાતો હશે એટલા જ માટે બેસી જાય છે ને. રોડના ને ગેસની લાઈન ને કોઈ ગેસ એટલે ડ્રેનેજની લાઈન બેઠા, આપણી ડ્રેનેજની લાઈન રોડની નીચે જ હોય. ઠીક છે. બાપુનગરમાં આરસીસી નો રોડ બનાવી દેવામાં આવ્યો, પછી ખ્યાલ આવ્યો કે પાણીનું લીકેજ છે, આખો રોડ તોડી નાખ્યો, હવે ફરીથી બનાવશે. જનતાની હેરાનગતિ તો છે. 20 ફૂટ હજુ રોડ બેને 40 વર્ષથી એ રોડ હતો. એ રોડની અંદર વર્ષોથી પાણી ભરાવતું હતું. એનાથી નહેરુનગરનો રસ્તો કેટલો જૂનો હતો? નહેરુનગરનો રસ્તો કેટલો જૂનો હતો? બધા જ રસ્તા જૂના હોય ને. નહેરુનગર ને 30 વર્ષથી વધુ છે. નહેરુનગરનો અને દાણીલીમડા વચ્ચેનો રસ્તો જે છે એ ખૂબ જ અત્યારે જ બન્યો છે અને એ પણ બેસી ગયો છે. બેન, તમે રોડ બન્યો અત્યારે ક્યાં ઉપર ડામર કામ થયું ને એ 6 ઇંચ તો તમે થીગડા મારી દેશો તો એ રોડ તો પછી બેસી જ જશે ને. જો નવો રોડ બનાવવાનો હોય તો કદાચ એમાં રોડનો થીગડા ના હોય. આપ જરા ત્યાંની વિઝિટ કરાવો અને સાચી માહિતી લો. રોડ નવો બને સાચી માહિતી છે. અમારા રિપોર્ટરે ત્યાંથી રિપોર્ટિંગ કર્યું છે. નવો રોડ બન્યો છે, થીગડા મારવામાં આવ્યા, જેના કારણે આ રોડ બેસી ગયો. થીગડા મારવાના કારણે રોડ બેસી જાય. નવો રોડ એક બાજુ આપ કહો થીગડા માર્યા છે અને એક બાજુ કહો રોડ નવો બન્યો. નવો રોડ જૂનો રોડમાં ઉપર થીગડા મારી દેવામાં આવ્યા, ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો, જેના કારણે બેસી ગયો. ગેરંટી લેતી તમે કોઈ કોન્ટ્રાક્ટરને જ્યારે કોન્ટ્રાક્ટ આપો છો ત્યારે એની પાસેથી ગેરંટી લો છો કે કેટલા વર્ષ રોડ ચાલશે? 3 વર્ષની લાયબિલિટી હોય અને કોન્ટ્રાક્ટર જોડે જ કરાવીશું. જે આપને કહેવા પ્રમાણે હશે એની તાત્કાલિક જોડે ઇન્ક્વાયરી. વારંવાર કોન્ટ્રાક્ટરને, જે કોન્ટ્રાક્ટરે ભ્રષ્ટાચાર આચર્યો હોય, જેના પર પ્રતિબંધ હોય, કોર્પોરેશન એને જ ફરીથી કોન્ટ્રાક્ટ આપે છે. એવું શક્ય ના બને. જેને પ્રતિબંધ હોય એ તો જેને બ્લેકલિસ્ટ કર્યો એને કામ ના મળે. કોઈ પણ કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરો એને કામ કઈ રીતે મળે? ઠીક છે, આપ કહો છો કે બધા સારા કોન્ટ્રાક્ટરને કામ આપવામાં આવે છે, ભ્રષ્ટાચાર નથી આચરવામાં આવે, તો પછી હાઈકોર્ટ કેમ વારંવાર કોર્પોરેશન પર લાલ આંખ કરે છે? હાઈકોર્ટનું નોટિસ આપી ધ્યાન રાખવું એ ફરજ છે. એની આપણી ફરજ છે. જેને તમને ચૂંટી કાઢ્યા છે અમદાવાદીઓ તો સાચું બોલતા હશે ને. બાપુનગરમાં રહીશો પરેશાન થઈ ગયા છે. નહેરુનગરમાં રોડ બેસી જવાથી કેટલાક લોકોએ ત્યાંથી કહ્યું કે અહીંયાથી વાહન ચલાવવામાં તકલીફ પડે છે, એક્સિડન્ટ થાય છે. શું અમદાવાદીઓ ખોટું બોલી રહ્યા છે અને આપ સાચા છો?
બેન હું અમદાવાદી ખોટા છે એવું કીધું જ નથી, તમે તમારી જાતે જ કહી રહ્યા છો. તમે પહેલા તો જે વિસ્તારની જે અંદર આક્ષેપ બનાવ છે કરવામાં આવી રહ્યા છે, આપ કહો છો કે જૂના રસ્તા છે, 40 વર્ષ જૂના છે, 30 વર્ષ જૂના છે. જનતા પોતે કહી રહી છે કે હમણાં જ રોડ બન્યો હતો અને હવે પડી ગયો, તૂટી પડ્યો છે, ભાંગી પડ્યો છે, બેસી ગયો છે. તમે ડ્રેનેજ ની જોડે રોડ ને ક્યાં જોડો છો? ડ્રેનેજ જુદી વસ્તુ છે. ડ્રેનેજ ના કારણે ખાડો ભૂવો પડે, પાણીની લાઈન ના કારણે ભૂવો પડે, અને રોડ બન્યો હોય ને બાપુનગરના કોર્પોરેટર સાથે મેં વાત કરી અને એમનું એવું કહેવું છે કે રોડ બની ગયો પછી ખ્યાલ આવ્યો કે પાણીની લાઈન જે છે સંપર્ક કપાઈ ગયો છે, કાપી નાખ્યો છે. હિતેશભાઈ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જેમણે જવાબદાર છે અને અમદાવાદીઓની સુરક્ષાની જેની જવાબદારી છે, રોડ રસ્તા સારા આપવાની જવાબદારી છે, તેમને જ્યારે સવાલ પૂછવામાં આવ્યા ત્યારે તેમણે ફોન કટ કરી નાખ્યો છે. પરંતુ ચોમાસું હવે આવનાર છે, આવતા મહિને બેસી જશે સત્તાવાર ચોમાસું, અને અમદાવાદની તો આપણે સ્થિતિ જોઈએ જ છે ચોમાસામાં કેવી થઈ જતી હોય છે. આજે આ કદાચ ખાડા નજરે પડી રહ્યા છે, રસ્તો દેખાઈ રહ્યો છે, ક્યાંથી ખરબચડો છે, ક્યાંથી સીધો છે, જેના કારણે લોકો જોઈને ચલાવી રહ્યા છે. પરંતુ ચોમાસામાં નહીં દેખાય અને ચોમાસા પહેલા રિપેરિંગ કરવામાં આવે તેવી તો જવાબદારી કોર્પોરેશન લેવા તૈયાર જ ન હોય તેવું દેખાઈ રહ્યું છે.